हेलो कुकिंग क्रेजी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं मारा किचन में मूला नी भाजी। और जो तमने आ रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं न भूलता और तमारो अभिप्राय कमेंट बॉक्स में जरूरथी जणावजो कि तमने रेसिपी केवी लागे छे। चलो हवे रेसिपी शुरू करिए। तो मूला नी भाजी बनाववा माटे मैं अहीं 4 मूळा छे एनो जे लीलो भाग एटले के પાંદડા छे एना आवा झीणा समारी लीधा छे अने एना जे दांडला होय छे ए काढी लीधा छे। अने 4 मूळामांथी एक मूळो छे मैं एवो आवो गोळ समारी लीधो छे। तमे कोईपण शेपमां समारी शको अने बाकीना मूळा छे तमे सेलेड तरीके यूज करी शको छो। हवे आपणे एक पेन लेशुं, एमां 1 चमची जेटલું तेल नाखी अने अर्धो कप जेटलो चणानो लोट छे एने आपणे ड्राय रोस्ट करवानो छे। अहीं मीडियम फ्लेम पर आपणे 5 मिनिट सुधी लोटने शेकी लेशुं અને જો તમે તેલ વગર પણ શેકવા માંગતા હોય તો શેકી શકો છો। તો તમે જોઈ શકો છો એમ કે કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે। તો આપણે હવે ગેસ બંધ કરી અને આ લોટને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું અને આ લોટને ઠંડો થવા દેશું। જ્યાં સુધી ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે મૂળાની ભાજી વઘારી લઈએ। તો વઘાર માટે મેં અહીં એક પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે। અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 टीस्पून जेटलो अजमो, 1/4 टीस्पून जेटली हींग, 1/4 टीस्पून जेटली हळदर અને અહીં મેં 2 तीखी मरचीने આવી રીતે ઝીણી સમારી લીધી છે। તમે આની જગ્યાએ મોળું મરચું એક નાખી શકો। અને હવે એક વખત આ ચલાવી લેશું અને ત્યારબાદ 1/4 કપ જેટલું લીલું લસણ નાખવાનું છે। જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। હવે આ લસણને આપણે જસ્ટ 2 મિનિટ માટે સાતળવાનું છે અને ત્યારબાદ આપણે જે મૂળાના પાન છે એ ઝીણા ઝીણા સમાર્યા હતા એ આમાં એડ કરી દેશું। અને આ સ્ટેજ ઉપર કોઈ મસાલા ન કરવા, કારણ કે પાન છે એની ક્વોન્ટિટી અત્યારે વધારે લાગે છે પણ કૂક થશે એટલે ઓછી થઈ જશે। તો 1 મિનિટ માટે સાતળી લીધા છે પાનને મેં। હવે આપણે મૂળા જે સમાર્યા હતા એને નાખી દઈશું અને હવે 2 મિનિટ સુધી આ બધી વસ્તુને સાતળીશું। 2 મિનિટ થઈ જાય ત્યારબાદ કરીએ મસાલા। તો અહીં 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું, તમે લીલું મરચું જે રીતે વાપર્યું એ રીતે લાલ મરચું યુઝ કરવું, અને 1 ટીસ્પૂન જેટલું મીઠું। અને આ મૂળાની ભાજી ખાટી મીઠી લાગે એની માટે અહીં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખી છે। આપણે લીંબુનો રસ અત્યારે નહીં ઉમેરીએ। હવે આ બધી વસ્તુ મિક્સ કરી દેશું। કેટલા સિમ્પલ મસાલા છે, બહુ મસાલા આમાં જરૂર પડતી નથી। હવે મસાલા કાચા ન રહે અને મૂળા પણ ચડી જાય એની માટે આપણે અડધો કપ જેટલું પાણી નાખી અને એક વખત મિક્સ કરી લેશું અને ત્યારબાદ લીડ ઢાંકી અને આ પાણી બળી જાય ત્યાં સુધી બધું કૂક કરી લેવાનું છે। અને અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની। તો વચમાં આપણે ચેક પણ કરતા રહેશું। તો એક વખત હું ખોલીને જોઉં તો પાણી હજી સુધી બળ્યું નથી। તો ફરીથી આપણે લીડ ઢાંકી અને એને ફરીથી પાણી બળી જાય ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે। તો હવે ફરીથી ચેક કરીએ તો પાણી બધું જ બળી ગયું છે। ટોટલ 7 થી 8 મિનિટ જેવું લાગ્યું છે પાણી બળતા। તો હવે ઉમેરીએ આમાં ખટાશ। તો ખટાશ માટે મેં અહીં 1 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ લીધો છે। તમે આમચૂર પાવડર પણ વાપરી શકો અને એને મિક્સ કરી દેશું। અને લીંબુનો રસ સૌથી છેલ્લે ઉમેરવાનો એ ખાસ યાદ રાખવું। અને હવે ઉમેરીશું આપણો જે ચણાનો લોટ આપણે પહેલાં શેક્યો તો એ છેલ્લે નાખવાથી આપણું જે ટેક્સચર છે ભાજીનું એ ખૂબ જ સરસ આવશે। તમે ચણાના લોટ વગર પણ આ ભાજી બનાવી શકો છો। તો હવે એક વખત આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરતા જવાની છે। તો ચણાનો લોટ સરસ રીતે મિક્સ થઈ ગયો છે। હવે આપણે મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને આ ભાજીને એકદમ સીજવી લેવાની છે, જેનાથી બધા જ ફ્લેવર ચણાના લોટમાં પણ બેસી જાય। તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને ચણાના લોટમાં બધું જ ફ્લેવર સરસ રીતે બેસી ગયો છે। તો હવે આપણે આ ભાજી છે એ સર્વ કરવા માટે તૈયાર થઈ ગઈ છે। ગેસ બંધ કરી દઈશું। આ ભાજીને તમે રોટલા સાથે કે બપોરે જમવામાં સંભારા તરીકે સર્વ કરી શકો છો। તો જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।